Hello, welcome to my YouTube channel Krishna Kitchen No.1. Subscribe my channel and press the bell icon to get notification of new video. આજે આપણે બનાવીશું બદામ શેક, જે બાળકોને તો ખૂબ જ ભાવશે. બજારમાં મળે તેવું જ બદામ શેક આજે આપણે ઘરમાં બનાવીશું. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. સૌપ્રથમ એક જાડા તળિયાનું વાસણ લઈશું. તેમાં અડધો લીટર ફૂલ ફેટ દૂધ લઈશું. દૂધને લો ફ્લેમ પર ગરમ કરવા મૂકીશું. ત્યાર પછી એક વાટકી લઈશું. તેમાં 1 ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરીશું. તેમાં થોડું ઠંડુ દૂધ ઉમેરીશું અને કસ્ટર્ડ પાવડરને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. કસ્ટર્ડ પાવડર બરાબર મિક્સ થઈ ગયો છે. હવે 10થી 12 બદામ લઈશું. આ બદામ હું 5 કલાક પલાળીને રાખેલી છે. બદામને છોલી લેવાની છે. હવે દૂધને હલાવી લઈએ, જેથી તે નીચે ચોંટે નહીં. થોડી વારમાં દૂધ હલાવતા રહેવાનું છે. હું બધી બદામ છોલી લીધી છે. આ બદામને નાની છીણી લઈને છીણી લેવાની છે. તમે બદામને મિક્સરમાં પણ પેસ્ટ બનાવી શકો છો. બદામનું છીણ તૈયાર થઈ ગયું છે. દૂધ ઘટ થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. હવે દૂધમાં છીણીને રાખેલી બદામ ઉમેરીશું. તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. દૂધને ઉકળવા દેવાનું છે. હવે તેમાં થોડું કેસર ઉમેરીશું. કેસર ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. કેસરને પણ બરાબર મિક્સ કરી લેવાનું છે. દૂધને સતત હલાવતા રહેવાનું છે, નહીંતર દૂધ નીચે ચોંટશે તો બદામ શેકનો સ્વાદ સારો નહીં આવે. હવે દૂધમાં ઓગળેલો કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશું. દૂધને સતત હલાવતા રહેવાનું છે. કસ્ટર્ડ પાવડરના ગાંઠા ન પડી જાય તેનું ધ્યાન રાખવાનું છે. 5 થી 6 મિનિટ સુધી દૂધને ઉકળવા દેવાનું છે. દૂધ સરસ ઉકળી ગયું છે, તે એકદમ ઘટ થઈ ગયું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે ખાંડ નાખી દઈશું. હું 4 ચમચી ખાંડ નાખેલી છે. જો તમે જોઈ શકો છો, તેનો રંગ સરસ આવી ગયો છે. દૂધ થોડું ઘટ પણ થઈ ગયું છે. દૂધ આવું ઘટ થવા દેવાનું છે, વધારે ઘટ નથી થવા દેવાનું. આપણે બદામ શેકને ઠંડુ કરવા ફ્રીજમાં મૂકવાનું છે. ફ્રીજમાં મૂક્યા પછી તે વધારે થીક થઈ જશે, તેથી આપણે આ પ્રમાણેનું રાખવાનું છે. હવે તેમાં કાજુ બદામ પિસ્તાની કતરણ ઉમેરીશું. તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. હવે ગેસ બંધ કરી દઈશું. જો તમે જોઈ શકો છો, બદામ શેક સરસ તૈયાર થઈ ગયો છે. હવે તેને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી રહેવા દઈશું. તેને 1 કલાક માટે ફ્રીજમાં મૂકીશું. કલાક થઈ ગયો છે. બદામ શેક સરસ સેટ થઈ ગયો છે. બદામ શેકને ગ્લાસમાં સર્વ કરીશું. ઉપરથી થોડી બદામની કતરણ ઉમેરીશું. બદામ શેક તૈયાર થઈ ગયો છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમારા ઘરના બાળકો અને મોટાઓ માટે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી જણાવશો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ.